घन श्याम देखा श्याम देखा घन श्याम देखा इसी ने मेरा श्याम देखा राधा श्याम हमने गोकुल में देखा तेरा श्याम भाव से गोकुल में देखा तेरा श्याम हमने गोकुल में देखा तेरा श्याम हमने गोकुल में देखा माखन माखन चुराते हुए ओ राधा तेरा श्याम देखा माखन चुराते हुए राधा तेरा श्याम देखा ढूंढ रही किसी ने मेरा श्याम देखा किसी ने मेरा श्याम देखा ओहो तेरा श्याम हमने बरसाने में देखा राधा तेरा श्याम हमने बरसाने में देखा राधा तेरा श्याम हमने बरसाने में देखा आनंद बुलाते हुए ओ राधा तेरा श्याम देखा बुलाते हुए ओ राधा तेरा श्याम देखा ये हाल रंग बुलाते हुए राधा तेरा श्याम देखा ओ राधा तेरा श्याम देखा ओ राधा हो ढूंढ रही किसी ने मेरा श्याम देखा राधा ढूंढ रही किसी ने मेरा श्याम देखा ढूंढ रही किसी ने मेरा श्याम
प्रीत कराई राधा गोदी को बिछराई काली गुंड जाबाई सखीरी काली गुंड जाबाई औ नटवर नागर आनंद सागर मेहु चरण की दास रे आओ बजाओ बांसुरी मोहे नींद नहीं मोहे चैन नहीं गए शाम गुब जा पास दे दर्शन बिना भई बावरिया घर की प्रीत पसंद नहीं आई किनी प्रीत पराई राधा गोरी को बिसराई काली कुब जा भाई सखीरी काली कुब जा भाई आनंद सागर मैं हूँ चरण की दास रे आओ बजाओ बांसुरिया नींद गई मोहे सेन नहीं गए शाम को बजा पास रे दर्शन बिना गई बावरिया निकट मुकुट सिर जावद नमे घनरौ पद परन परन पद मुगर रंग भर सुंदर चावर मेर जिर रंग भर सुंदर चावर मे Thank you.
गोविंद बोलो हे गोविंद बोलो हरि गोपाल बोलो गोविंद बोलो गोविंद बोलो हरि गोपाल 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 गोविंद बोलो गोपाल बोलो गोविंद बोलो गोपाल बोलो गोविंद बोलो गोपाल बोलो गोविंद बोलो गोपाल बोलो हाँ राधा रमण हरि राधा रमण हरि बोलो राधा रमण हरि गोविंद हरे कृष्णा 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 हरे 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 राम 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 हरे हरे Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama. जय जय प्रभुपाद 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 जय जय प्रभुपाद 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 गीता गौर हरि बोल हरि बोल हरि बोल हरि बोल गीता गौर हरि बोल हरि बोल हरि बोल संकीर्तन की ग्रंथराय श्रीमद् भागवतम महापुराण की श्रीमद् पाद की विदाई को देवानंद परमहंसाना मुनि नाम अमल आत्मना भक्ति योग विधारनाथं कथं पश्येमहि स्त्रिय कथं पश्येमहि स्त्रिय माता कुंता कृष्ण ने स्तुति करता कहे छे कृष्ण आ संसार मा माया मा फसायेला लोको आपने समझी नथी शकता माया मा फसायेला जीवो आपने जोई नथी शकता आ मायाबद्ध जीव तो आपने आपने अनुभवी नहीं शकतो पण साथे साथे तथा परम हंसा नाम जे परम हंस छे जे सत असत नो भेद जाने छे एवा परम हंसो पण तमने समझी नहीं शकता मुनि नाम रात दिवस मनन करनार मुनि पण आपने समझी नथी शकता
અમલ આત્મનામ તપસ્યા કરી કરીને જેણે આ દેહને શુદ્ધ કરી નાખ્યો છે આવા અમલ આત્મનામ પણ તમને સમજી નથી શકતા. કૃષ્ણ તમને પરમહંસ ન સમજી શકતા હોય, મુનિજનો ન સમજી શકતા હોય, અમલ આત્મનામ તમને ન સમજી શકતા હોય તો કથમ પશ્યે મહી સ્ત્રી. મારા જેવી અબલા નારી, મારા જેવી અબલા સ્ત્રી તમને કઈ રીતે સમજી શકે, કઈ રીતે જાણી શકે? માતા કુંતાને કહેવાનો અર્થ, કૃષ્ણ હું તમારી વિશે કઈ અધિક નથી જાણતી, પણ એટલું તો જાણું છું કે તમે સાક્ષાત ભગવાન છો. તમારું નામ કૃષ્ણ છે. શાસ્ત્રનો પ્રસિદ્ધ શ્લોક કહેતા કુંતી કહે છે, કૃષ્ણાય વાસુદેવાય દેવકી નંદનાય ચ નંદ ગોપકુમારાય નંદ ગોપકુમારાય ગોવિંદાય નમો નમઃ. કૃષ્ણાય તે નમઃ. હે કૃષ્ણ, હું તમને નમસ્કાર કરું છું. કૃષ્ણનો અર્થ ઉપનિષદમાં લખ્યું છે. કૃષ્ણ નામમાં બે શબ્દ છે, કૃષિ અને અણ. કૃષિ ભૂવાચક, અણચ નિવૃત્તિવાચક. તૈર એક્ય પરબ્રહ્મ કૃષ્ણ અપિ અભિધીયતે. કૃષિનો અર્થ થાય ઉત્પન્ન થવું અને અણનો અર્થ છે આનંદ, જેમાંથી નિત્ય નિરંતર આનંદ હિ આનંદ ઉત્પન્ન થતો રહે એને કૃષ્ણ કહેવામાં આવે છે. હે કૃષ્ણ, તમે આનંદ ઘન સ્વરૂપ છો, તમે આનંદ ઘન મૂર્તિ છો. સાક્ષાત ભગવાન છો અને આ પૃથ્વીમાં પ્રકટ થયા છો, પણ આ પૃથ્વીમાં પ્રકટ થઈ તમે સૌથી મોટું સૌભાગ્ય મારા ભાઈ વસુદેવને દીધું. કૃષ્ણ તમે મારા ભાઈ વસુદેવના પુત્ર બનીને આવ્યા, તમે મારા ભાઈ વસુદેવને પિતા બનવાનું સૌભાગ્ય દીધું. માટે કહે છે, કૃષ્ણાય વાસુદેવાય વાસુદેવાય તે નમઃ. હે વસુદેવ નંદન કૃષ્ણ, હું તમને પ્રણામ કરું છું. તમે મારા ભાઈને પિતા બનવાનું સૌભાગ્ય દીધું. આ સંસારમાં સ્કૂલ હોય, કોલેજ હોય, રેશન કાર્ડ હોય, આધાર કાર્ડ, પાસપોર્ટ, આ બધી જગ્યાએ વ્યક્તિની પાછળ એના પિતાના પિતાનું નામ લાગતું હોય છે. તમે વિચાર કરો, ભગવાન કૃષ્ણ જ્યાં જ્યાં ગયા હશે ત્યાં ત્યાં એમના પિતા વસુદેવનું નામ પ્રસિદ્ધ થયું હશે. આ સંસારમાં કોઈ પરાક્રમ કરે, કોઈ સારું કામ કરે તો એને પૂછવામાં આવે, બેટા તારા પિતા કોણ છે? ભગવાન કૃષ્ણએ વસુદેવને પિતા બનવાનું સૌભાગ્ય દીધું. દેવી કુંતી કહે છે, મારા ભાઈ વસુદેવને તમે પિતા બનવાનું સૌભાગ્ય દીધું.
પણ મારા ભાઈ કરતા પણ વધારે સૌભાગ્ય તમે મારી ભાભી દેવકીને દીધું. મારા ભાઈના તો પુત્ર માત્ર કેવાણા, પણ મારી ભાભી દેવકીના હૃદયમાં તમે 9 મહિના સુધી રહ્યા. દેવકી નંદનાયચ, હે દેવકીને આનંદ આપવા વાળા કૃષ્ણ, હું તમને નમસ્કાર કરું છું. અને તમે દેવકી કરતા પણ વધારે આનંદ, દેવકીના ગર્ભમાં તો માત્ર 9 મહિના સુધી રહ્યા, જન્મ લેતાની સાથે જ તમે મથુરાથી ગોકુળ વયા ગયા. દેવકી કરતા પણ વધારે આનંદ તમે નંદ બાબાને દીધો. નંદના ઘરે તમે રહ્યા. નંદ ગોપ કુમારાય, અને સાચે કહું તો નંદ નહીં તમે શું આનંદ દીધો. નંદ મહારાજના ઘરે માત્ર રાતે સૂતા હતા, સવાર પડતાની સાથે જ તમે ગોપ સખાઓ સાથે વ્રજમાં વનમાં નીકળી પડતા. કૃષ્ણ તમે વાસ્તવિક આનંદ વ્રજના ગોપ ગોપી અને ગાયને દીધો છે. માટે નંદ ગોપ કુમારાય ગોવિંદાય નમો નમઃ, ગોવિંદાય નમો નમઃ. હે ગોવિંદ, હું વારંવાર આપને નમસ્કાર કરું છું. નમસ્કાર કરતા દેવી કુંતી કહે છે, નમઃ પંકજ નાભાય, નમઃ પંકજ માલિને, નમઃ પંકજ નેત્રાય, નમસ્તે પંકજાંગ્રહે. હે કમલ સમાન સુંદર નાભી વાળા કૃષ્ણ, આપની નાભિ કમલ સદૃશ, કમળ સમાન સુંદર એવા કૃષ્ણ હું તમને નમસ્કાર કરું. કમળની સુંદર માળા ધારણ કરનાર કૃષ્ણ હું તમને નમસ્કાર કરું. કમળ જેવી સુંદર આંખો વાળા કૃષ્ણ હું તમને નમસ્કાર કરું. જેના અંગ પ્રત્યંગ સમસ્ત કમળ સમાન છે એવા કૃષ્ણ હું તમને નમસ્કાર કરું. આપણા વેદોમાં શાસ્ત્રોમાં ભગવાન કૃષ્ણના અંગોની ઉપમા કમળ સાથે કરવામાં આવી છે. વાસ્તવમાં જોવામાં આવે તો કમળ કરતા કોટી ગણા સુંદર ભગવાન કૃષ્ણ છે, પણ જગતના જીવોને સમજાવવા માટે, કૃષ્ણની સુંદરતાનું વર્ણન કરવા માટે કમળ કરતા કોઈ સારી વસ્તુ દેખાણી જ નહીં. માટે પરવશ થઈ, લાચાર થઈને શાસ્ત્રકારોને કમળની ઉપમા આપવી પડી. વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુર માધુર્ય કાદિંબની ગ્રંથના અંતમાં રડતા રડતા ભગવાનને ક્ષમા યાચના કરતા કહે છે કે હે પ્રભુ, મેં આ ગ્રંથ તો લખ્યો પણ આ ગ્રંથમાં મારાથી બહુ મોટો અપરાધ થયો છે. મેં આ ગ્રંથમાં વારંવાર આપના અંગોની ઉપમા કમળ સાથે આપી. પ્રભુ, કમળ કરતા તમે કોટી ગણા શ્રેષ્ઠ છો, પણ શું કરું, મારી પાસે બીજો કોઈ વિકલ્પ જ નહોતો. આ દુનિયામાં કમળ કરતા કોઈ સારી વસ્તુ જ મને ન મળી, માટે કમળની ઉપમા આપવી પડી. કમળ સુંદર હોય, સુગંધિત હોય અને કોમળ હોય છે. એવી જ રીતે ભગવાન કૃષ્ણનું અંગ, કૃષ્ણનું શરીર સુંદર છે, સુગંધિત છે અને કોમળ છે. આવા અત્યંત સુંદર, સર્વાંગ સુંદર, શ્યામ સુંદર કૃષ્ણ હું તમને વારે વારે વંદન કરું, વારંવાર પ્રણામ કરું છું. દેવી કુંતી ભગવાન કૃષ્ણને
અનેકો શ્લોકમાં વારંવાર નમસ્કાર કરે, વારંવાર. અને ભક્તો ભગવાનને નમસ્કાર કર્યા સિવાય, ભગવાન સામે પ્રણામ કર્યા સિવાય આપણી પાસે એવું બીજું શું છે કે એમને આપી શકીએ? 2-5 હજાર કે 2-5 લાખ રૂપિયા આપીને આપણે એવું સમજતા હોઈએ કે મેં ભગવાનને બહુ બધું દઈ દીધું, તો એ આપણો ભ્રમ છે. શું આપી શકીએ? ઈશ્વરે આપણને જે દીધું છે એની બદલે આપણે ઈશ્વરને શું આપી શકવાના? તમે વિચાર કરો. ધ્રુવ મહારાજ તો કહે છે કે ઈશ્વરે દીધેલી વસ્તુનું જો કોઈ સ્મરણ કરે તોય ઈશ્વરની ઉપાસના, ઈશ્વરની પૂજા કરતો થઈ જાય. પણ જીવનું દુર્ભાગ્ય છે કે એટલોય વિચારવાનો સમય નથી. તમે વિચાર કરો ભક્તો, ભગવાને આપણને આટલું સુંદર શરીર દીધું જે શરીરની કોઈ કિંમત ના આંકી શકીએ, અમૂલ્ય શરીર. કદાચ આમાંથી કોઈને કહેવામાં આવે કે અર્જન્ટ એક હાથની જરૂર પડી છે, તમને 5 લાખ રૂપિયા આપીએ, એક હાથ કાપીને અહીંયા આપી દો, કોઈ આપી શકે? ચલો 10 લાખ રૂપિયા આપીએ, એક હાથ કાપીને આપી દો, અરે એક આંગળી કાપીને આપી દો. આનો અર્થ એ જ થયો ને કે આપણા એક હાથની કિંમત, એક આંગળીની કિંમત 10 લાખ કરતા વધારે છે. કારણ કે 10 લાખમાં કોઈ દેવા તૈયાર નથી. એક એક અંગને તમે જોડતા જાઓ, આ શરીરની કિંમત અમૂલ્ય થશે, જેની કોઈ કિંમત જ નહીં આંકી શકાય. ભગવાને આટલું સુંદર શરીર પ્રદાન કર્યું, કહેવાય છે આ શરીરને ચલાવવા માટે હવા આપે. વિચાર કરો, જો આ હવા ન હોત, હવામાં ઓક્સિજન ના હોત, તો શું આપણે જીવી શકે? ભગવાન હવા આપે. અને કદાચ ઉપરથી એવો બિલ આવે કે તમે જન્મથી લઈને અત્યાર સુધી અમારો આટલો ઓક્સિજન પી ગયા છો અને આનું આ બિલ છે, તમે આને મોકલી આપજો, શું આપણે ભરી શકવાના? જીવન ચલાવવા માટે ભગવાન સૂર્યપ્રકાશ આપે. વિચાર કરો, સૂર્યપ્રકાશ ન હોત તો આ માનવ કેવી રીતે જીવી શકે? આજે અમુક એવા દેશોમાં જ્યાં ઘણા મહિનાઓ સુધી સૂર્ય પ્રકટ નથી થતો, બહુ સ્થિતિ ગંભીર હોય છે. સૂર્યપ્રકાશ આપે. આ શરીરને ટકાવવા માટે પાણી આપે. કદાચ કોઈ વ્યક્તિને અભિમાન હોય કે હું જ ભગવાન, હું મહેનત કરું, હું ધન સંપત્તિ કમાઉં, અમારા વર્કર, અમારી ફેક્ટરીના જેટલા પણ માણસો છે એનો માલિક ભગવાન હું છું. પણ તમે વિચાર કરો, કદાચ ભગવાને પાણી ન આપ્યું હોત તો શું પૈસાની નોટનું જ્યુસ કરીને પીવે? એમાંય પાણીની જરૂર પડે. તો બુદ્ધિજીવી લોકો એમ કે પાણી તો H2O થી બને, એવું કે ને? પાણી તો H2, ઓક્સિજનનો 2 ભાગ અને હાઇડ્રોજનનો 1 ભાગ. પણ આ H2O, હાઇડ્રોજન અને ઓક્સિજન કોણ બનાવે? ભગવાન. આટલું સુંદર શરીર આપ્યું, તમે વિચાર તો કરો, આપણને આંધળાઈ ન બનાવ્યા, લંગડાઈ ન બનાવ્યા, ગુંગા ન બનાવ્યા, બહેરા ન બનાવ્યા, કેટલું સુંદર શરીર આપે. શરીરને ચલાવવા માટે હવા, પાણી, પ્રકાશ આપે. અને એટલું જ નહીં, ઘણીવાર માણસ કહેતો હોય કે હું પૈસા કમાઉં, પણ આ પૈસા કમાવાની બુદ્ધિ કોણ આપે છે? આપણે જે બિઝનેસ કરીએ, જે ધન કમાઈએ,
એની બુદ્ધિ કોણ આપે? ભગવદ્ ગીતામાં કૃષ્ણ કહે, ભૂમિ રાપ નલો વાયુ ખમ મનો બુદ્ધિ એ વચ. એ અર્જુન આઠ પ્રકારની પ્રકૃતિ છે, એમાંની એક છે બુદ્ધિ, એ હું આપું છું. દદામિ બુદ્ધિ યોગમ, બુદ્ધિ યોગ હું પ્રદાન કરું છું. મત સ્મૃતિ જ્ઞાનમ અપોહનમ ચ. અનેક શ્લોકોમાં કૃષ્ણ કહે છે કે બુદ્ધિ આપવા વાળો હું છું. આમ બહુ અભિમાન કરીએ ને ત્યારે ભગવાન અંદર બેઠા બેઠા બુદ્ધિનો ફ્યુઝ બંધ કરી દે ને ત્યારે અહેસાસ થશે. આમ પછી ઓલા સિગ્નલ ઉપર ન ફરતા ઓલા ગાંડા, એની બુદ્ધિનો ફ્યુઝ ભગવાને ઓફ કરી દીધો હોય, કારણ કે પૂર્વ જન્મમાં બહુ અભિમાન કરતા હોય. છતાંય અમુક લોકો કહેતા હોય કે અમે મહેનત કરીએ, અમે પરિશ્રમ કરીએ ને જીવન ચલાવીએ છીએ, પણ વિચાર કરો ભક્તો, એ મહેનત કરવાની શક્તિ કોણ આપે છે? આ હૃદયમાંથી પરમાત્મા તત્વ નીકળી જાય, શું આ શરીર કામ કરી શકે છે? આંખો હોય, હાથ હોય, કાન હોય, મસ્તક, શરીર, વજન કરો તો 50 ગ્રામ ઓછું ન હોય, પણ છતાંય જેવું પરમાત્મા તત્વ નીકળ્યું, આ શરીર કામ કરવાનું બંધ કરી દે. આ શરીરમાં કામ કરવાની શક્તિ ભગવાન આપે છે. શરીર આપે, શક્તિ આપે, બુદ્ધિ આપે, સામર્થ્ય આપે, હવા પાણી પ્રકાશ આપે, આવા ભગવાનને આપણે શું આપી શકીએ? શું આપી શકીએ? બે હાથ જોડીને માત્ર પ્રણામ કરી શકીએ કે પ્રભુ તમે આ જે શરીર દીધું છે તેરા તુજકો અર્પણ કરતે હુએ, આ શરીર ભગવાનના ચરણોમાં ઝુકાવવું જોઈએ, પ્રણામ કરતા નમસ્કાર કરવા જોઈએ. અને માટે જ માતા કુંતી વારે વારે ભગવાનને વંદન કરે છે. વંદનનો પ્રકરણ સમાપ્ત થયો અને માતા કુંતી હવે કૃષ્ણને ધન્યવાદ આપે છે. કૃષ્ણ તમે મારા ઉપર મારા જીવનમાં બહુ કૃપા કરી. કૃષ્ણ હું તમને ધન્યવાદ આપું, તમે મારા પર એટલી કૃપા કરી. મને નથી લાગતું આ સંસારમાં આટલી કૃપા તમે બીજા કોઈના ઉપર કરી હશે. આપણે આનાથી બિલકુલ ઉલટું વિચાર કરીએ છીએ, કૃષ્ણ તમે મને જ દુઃખ શા માટે આપો છો? અને માતા કુંતા કહે છે, કૃષ્ણ તમે મને જ સુખ શા માટે આપો છો? તમે મારા પર જેટલી કૃપા કરી એટલી તમે તમારી સગી માં દેવકી ઉપર પણ નથી કરી. યથા ઋષિકેશ ખલેન દેવકી કંસે નરોદાતિ ચિરં શુચાર્પિતા વિમોચિતાઃ ચ સહ મજાવિભો ત્વયેન નાથે મોર્વિપત્તિ. યથા ઋષિકેશ ખલેન દેવકી, ઈ ખલ ક્રૂર કંસ એના કારાગારમાં દેવકીને બંધ કરી અને દેવકીના 6 પુત્રોને મારી નાખ્યા. કેટલું કષ્ટ હતું દેવકી માતાના જીવનમાં. અને કૃષ્ણ મારા જીવનમાં જેવું દુઃખ આવ્યું તમે મારા બધા દુઃખ દૂર કર્યા. આ સંસારમાં કોઈ વ્યક્તિ એકવાર કોઈનું દુઃખ દૂર કરે, 2 વાર દુઃખ દૂર કરે, 3 વાર દુઃખ દૂર કરે, પણ વારંવાર તો માત્ર તમે જ દુઃખ દૂર કરી શકો. મુહુર વિપદ ગણાત, મુહુ એટલે વારંવાર,
કૃષ્ણ તમે વારંવાર મારા જીવનમાં પ્રકટ થયા અને મારા દુઃખોને દૂર કર્યા. કૃષ્ણએ માતા કુંતીના જીવનમાં જેટલી વાર દુઃખો દૂર કર્યા, કેમેરાની રીલની જેમ આજે એ દ્રશ્યો માતા કુંતીની સામે પ્રકટ થઈ રહ્યા છે. વિશાન મહાગ્ને પુરુષાદ દર્શના અસત સભાયાં વનવાસ ક્રીચત મૃધે મૃધે નેક મહારથાસ્ત્રે દ્રોણ્યસ્ય તચાસ્મ હરે ભિરક્ષિતા. માતા કુંતા એક એક પ્રસંગ યાદ કરાવી અને ભગવાનને ધન્યવાદ આપે છે. કૃષ્ણ દુર્યોધને વિષ ખવડાવીને મારા પુત્ર ભીમને મારી જ નાખ્યો હતો ને, નદીમાં ફેંકી દીધો તો અમને તો એવું જ થયું કે ભીમ મરી ગયો છે, પણ તમારી કૃપાથી 10,000 હાથીનું બળ લઈ અને પાતાળમાંથી પ્રકટ થયો તમારી કૃપાથી. મહાગ્ને લાક્ષાગ્રહની અગ્નિમાં દુર્યોધને તો પ્લાન કરીને અમને મારવાનો પૂર્ણ પ્રયાસ કરી જ ચૂક્યો હતો, પણ તમારી પ્રેરણાથી તમારી કૃપાથી અમે લાક્ષાગ્રીની અગ્નિમાંથી બચ્યા. પુરુષાદ દર્શનાથ વનવાસ દરમિયાન દુર્વાસા ઋષિના શ્રાપથી તમે અમને બચાવ્યા. મૃધે મૃધે નેક મહારથાસ્ત્રે એ મહાભારતના ભયંકર ભીષણ યુદ્ધમાં કૌરવની સેનામાં એકથી એક યોદ્ધાઓ હતા, અમારી પાંડવોની સેનામાં કોણ હતું? છતાંય એ કૌરવોની સેનાના યોદ્ધાઓ ઉપર તમે અમને વિજય અપાવી. અસત સભાયામ વનવાસ કૃચ્છત અને કૃષ્ણ કુરુવંશની સભામાં તમે મારી કુળવધુ પુત્રવધુ દ્રૌપદીની રક્ષા કરી. ઈ સમયે તમે દ્રૌપદીની રક્ષા ન કરી હોત તો કૃષ્ણ આજે અમે કોઈને મોઢું દેખાડવા લાયક ન રહે. દ્રૌપદીની રક્ષા કરી એ કરુણ દ્રશ્ય આજે માતા કુંતીને યાદ આવી રહ્યું છે. દુર્યોધન મામા શકુનીને સાથે રાખી પાંડવો સાથે દ્રુત ક્રીડા કરે અને છલ કપટ કરીને પાંડવોને દ્રુત ક્રીડામાં હરાવે. પાંડવો પોતાના રાજ્યને હાર્યા, સ્વયં પોતાની જાતને હાર્યા. પાંડવો અસ્ત્ર શસ્ત્ર હારે, અંતે દ્રૌપદીને દાવ ઉપર લગાડે, પાંડવો દ્રૌપદીને હારે. જ્યારે દ્રૌપદીને હાર્યા એ ભરી સભામાં દુર્યોધન એના નાના ભાઈ દુશાસનને આદેશ આપે છે. દુશાસન તમે જાઓ અને દ્રૌપદીને લઈ આવો, કારણ કે દ્રૌપદી હવે પાંડવોની નહીં, દ્રૌપદી હવે મારી થઈ ચૂકી છે. 10,000 હાથીનું બળ હતું દુશાસનમાં અને દુશાસન દ્રૌપદીને લેવા માટે જાય છે. એ દિવસે દ્રૌપદી રજસ્વલા હતા, એક વસ્ત્રમાં હતા, વાળ વિખાયેલા હતા,
અને દુશાસન દ્રૌપદીને કહે છે કે તમે સભામાં ચાલો, તમને સભામાં દુર્યોધન મહારાજ બોલાવી રહ્યા છે. દ્રૌપદી કહે છે હું નહીં આવી શકું. દુશાસન કહે છે તમારે આવવું જ પડશે. નહીં આવી શકું. વારંવાર દ્રૌપદી નિવેદન કરે પણ દુશાસન માનતો નથી અને અંતે દ્રૌપદીના વાળ પકડી અને ઘસીટતા ઘસીટતા એ કુરુવંશની સભામાં લઈને આવે છે. પણ ભાગવતકાર એલાન કરે કે જે ઘડીએ જે સમયે દુશાસને દ્રૌપદીના વાળ પકડ્યા, કચ આયુ હત આયુ કચ સ્પર્શ, દ્રૌપદીના વાળ પકડતા જ દુશાસન સમેત આખા કુરુવંશનો વિનાશ થઈ ગયો. કારણ કે શાસ્ત્રનો સિદ્ધાંત છે કે જે વ્યક્તિ પર સ્ત્રીનો સંગ કરે એ વ્યક્તિનું તો પતન થાય જ, પણ સાથે સાથે એના આખા કુળનું પતન થઈ જાય. દ્રૌપદીના વાળ પકડીને એને ઘસીટતા ઘસીટતા કુરુવંશની સભામાં લાવે છે. દુર્યોધનની જંગાને ઠોકીને આદેશ આપે, દુશાસન આ દ્રૌપદીને નિર્વસ્ત્ર કરો, અનવસ્ત્ર ઉતારો, રક્ષા માંગવા માટે દ્રૌપદી ધૃતરાષ્ટ્ર મહારાજ પાસે જાય છે. બંને હાથ જોડી નિવેદન કરે કે હું તમારા કુળની કુળવધુ છું, તમે મારી રક્ષા કરો. પુત્રના મોહમાં અંધ ધૃતરાષ્ટ્ર દ્રૌપદીની રક્ષા નથી કરી શકતા. ત્યારબાદ બાજુમાં જ પિતામાં ભીષ્મ બેઠા છે. ત્રણેય કાળ જેણે જોયા છે એવા પિતામહ પાસે દ્રૌપદી જાય અને નિવેદન કરે, પિતામહ તમારી તો પ્રતિજ્ઞા છે, તમે હસ્તિનાપુરની રક્ષા કરવા માટે પ્રેરિત થયા છો, તો હું હસ્તિનાપુરનો એક હિસ્સો છું, પિતામહ તમે મારી રક્ષા કરો. દુષ્ટ દુર્યોધનનું અન્ન ખાવાને કારણે પિતામહ ભીષ્મ લાચાર થયા, એમનું મસ્તક ઝૂકી ગયું, દ્રૌપદીની રક્ષા ન કરી શક્યા. ત્યારબાદ દ્રૌપદી એમના પતિઓ પાસે જાય, પાંચ પાંચ પતિઓ છતાંય દ્રૌપદીની રક્ષા ન કરી શક્યા. દ્રૌપદી કહેવાતા સમાજ પાસે જાય છે અને રક્ષાની માંગણી કરે છે. જે સમયે દુશાસન દ્રૌપદીની સાડી ખેંચી રહ્યો હતો એ સમયે કુરુવંશની સભામાં લાખો લોકો બેઠા હતા, પણ એ લાખો લોકોમાંથી નહીં એક વ્યક્તિ દ્રૌપદીની રક્ષા ન કરી શક્યો. જ્યારે દ્રૌપદીની રક્ષા કોઈ નથી કરતું ત્યારે દ્રૌપદી સ્વયં પોતાની હાથે પોતાની સાડી પકડી રાખે છે કે હું મારી જાતે મારી રક્ષા કરીશ. પણ વિચાર તો કરો ભક્તો, 10,000 હાથીના બળ સામે એક અબલા નારી દ્રૌપદી પોતાની રક્ષા કેવી રીતે કરી શકે? દુશાસન સાડી ખેંચે છે, દ્રૌપદી રક્ષા નથી કરી શકતા. અને એ જ સમયે દ્રૌપદીને વશિષ્ઠજીના વચનો યાદ આવ્યા. આશીર્વાદ આપતા વશિષ્ઠજીએ કીધું હતું કે બેટા દ્રૌપદી, જ્યારે જીવનમાં તમે કોઈ વિષમ પરિસ્થિતિમાં ફસાઓ, બેટા દ્રૌપદી જ્યારે તમારી કોઈ રક્ષા ન કરી શકે ત્યારે તમે કૃષ્ણની યાદ કરજો, કૃષ્ણ તમારી રક્ષા કરશે. દ્રૌપદીને કૃષ્ણની યાદ આવી. હસ્તિનાપુરના લોકોને લલકારતા દ્રૌપદી કહે છે કે હે હસ્તિનાપુરના લોકો, એક સ્ત્રીની માન મર્યાદા અને ઇજ્જત શું કહેવાય તમે શું જાણો? તમે શું સમજો કે એક સ્ત્રીની મર્યાદા શું હોય? એ પાણીની વચ્ચે રહેનાર મારો ભાઈ કૃષ્ણ જાણે છે.
કે એક બેનની મર્યાદા શું હોય. બંને હાથ ઉપર કરી અને દ્રૌપદી કૃષ્ણને પુકારે છે, હે કૃષ્ણ દ્વારિકાવાસી પાહી પાહી જગતપતે. બંને હાથ ઉપર કરીને દ્રૌપદી કૃષ્ણને પુકારે, ભગવાન કૃષ્ણ દ્વારિકામાં છે, સોનાના સિંહાસન ઉપર બેઠા છે. પણ દ્રૌપદીની પુકાર સાંભળતા જ ભગવાન સોનાના સિંહાસન ઉપરથી કૂદી પડ્યા છે. રુકમણી સેવા કરે છે, જામવંતી કાલિંદી અનેક રાણીઓ સેવા કરતી હતી, પણ આ બધી સેવાને છોડીને ભગવાન કૂદી પડ્યા. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ ભગવાન કૃષ્ણ કૂદી પડ્યા. ગરુડજી કહે છે કે પ્રભુ તમે મારી પીઠ ઉપર બેસો, હું તમને તરત જ પહોંચાડી દઉં. પણ આજે દ્રૌપદીની રક્ષા કરવા ભગવાન કૃષ્ણ એટલા ઉગ્ર છે, દ્રૌપદીની રક્ષા કરવા માટે ભગવાન એટલા ઉત્કંઠિત છે, આજે કૃષ્ણને ગરુડની ગતિ પણ મંદ લાગે છે. ભગવાન જુએ જો દ્રૌપદીની રક્ષા કરવા માટે મારે થોડુંક પણ મોડું થઈ ગયું તો દ્રૌપદીને લાજ નથી રહી. માટે ભગવાન કૃષ્ણ વસ્ત્રને આદેશ આપે, કહેવાય છે આકાશમાં વસ્ત્ર જઈ રહ્યું છે, પાછળ કૃષ્ણ જઈ રહ્યા છે અને પાછળ ગરુડજી જઈ રહ્યા છે. કર સર પર સત હરિ અમર કર અનુસર કર પર વર ધર ભગવાન કૃષ્ણ કૂદી પડ્યા. દુશાસન દ્રૌપદીની સાડી ખેંચી રહ્યો છે. વારંવાર દુર્યોધન કહે છે કે દુશાસન નિર્વસ્ત્ર કરો, પણ દુશાસન કહે છે ભાઈ મને સમજાતું નથી, આ નારી છે કે સાડી છે, સાડી વચ્ચે નારી છે, નારી વચ્ચે સાડી છે. એ મૂર્ખ દુશાસનને ક્યાં ખબર હતી કે ભગવાન કૃષ્ણની કૃપા થઈ ચૂકી છે. તાવ ધમક ધમક તા હજુર દવ ધમક કહે ગતિ મોર મનાર કિયા તવ પિયુ પિયુ શબ્દ પુકારત ચાતક કિકી કોટિલ કંડ ગિરા તવ ગડ ગડ નભો તગડાગ ડાડા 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 દુર્યોધન વારંવાર દુશાસન કે દુશાસન નિર્વસ્ત્ર કરો, પણ દુશાસન કે છે ભાઈ સમજાતું નથી આ શું છે. કહેવાય છે 10,000 હાથીનું બળ હતું દુશાસનમાં, 10,000 હાથીનું બળ વાળો દુશાસન દ્રૌપદીની સાડી ખેંચતા ખેંચતા થાકી ગયો, દુશાસનના મુખમાંથી ફેણ નીકળી ગયા, દુશાસન મૂર્છિત થઈને પડ્યો, પણ સાડી સમાપ્ત ન થઈ
અને સભાસદોને ખબર પડી કે ભગવાન કૃષ્ણની કૃપા થઈ ચૂકી છે. આકાશમાં દેવતાઓ પ્રગટ થયા, પુષ્પની વૃષ્ટિ કરે અને ભગવાન કૃષ્ણનો જય જયકાર કરે. બોલીએ શ્રી કૃષ્ણચંદ્ર ભગવાન કી. આમ ભગવાન કૃષ્ણ દ્રૌપદીની રક્ષા કરે છે. માતા કુંતી યાદ કરે છે આ ઘડી, કૃષ્ણ તમે રક્ષા ન કરી હોત તો અમારું શું થયું હોત. તમારી બહુ કૃપા છે કૃષ્ણ મારી પર. જ્યારે દ્રૌપદીની રક્ષા કરી અને કૃષ્ણ પ્રકટ થયા, કૃષ્ણને જોઈને દ્રૌપદી કહે છે કે ભાઈ ભાઈ, તમારે મારી રક્ષા કરવી જ હતી તો આટલું મોડું શા માટે કર્યું? તમે મને રડાવી તડપાવી, તમે આટલા મોડા શા માટે આવ્યા? અને ભગવાન કૃષ્ણનો સ્વભાવ છે મુંબઈના પોલીસની જેમ ઘટનાક્રમ પછી જ પહોંચે, બધું પતી ગયું એ પછી જ આવે. માટે મીરા અને શબરીને ગાવું પડ્યું. બડી દેર ભાઈ રે, બડી દેર ભાઈ, કબ લોગે ખબર મોહરા, કબ લોગે ખબર મોહે, બડી દેર, બડી દેર. લેકિન યાદ રહે, ઉનકે ઘર મેં દેર હૈ અંધેર નહીં હૈ. મોડું તો મોડું, પણ ભગવાન ભક્તની રક્ષા અવશ્ય કરે. દ્રૌપદી કહે છે કૃષ્ણ, મારી રક્ષા તમારે કરવી જ હતી તો આટલું મોડું શા માટે કર્યું? હવે કૃષ્ણ બોલવામાં તો બહુ એક્સપર્ટ ને, બોલવામાં કૃષ્ણને કોણ પોગી શકે. કૃષ્ણ કહે છે દ્રૌપદી, તારી રક્ષા કરવા માટે હું તારી પાછળ જ ઉભો હતો. કે દુશાસન વસ્ત્ર ખેંચે હું તારી રક્ષા કરું, પણ તું હાથ ઉપર કરીને બોલવા માંડી, હે કૃષ્ણ દ્વારિકાવાસી, પાહી પાહી જગતપતે, હે દ્વારકાધીશ, તમે દ્વારિકાથી આવો અને મારી રક્ષા કરો. હું તો તારી પાછળ ઊભો હતો, પણ તે એમ કીધું કે દ્વારિકાથી આવો અને મારી રક્ષા કરો, એટલે મારે હસ્તિનાપુરથી દ્વારિકા જવું પડ્યું અને દ્વારિકાથી પાછું આવવું પડ્યું, માટે મોડું થયું. અન્યથા મારા ભક્તની રક્ષા કરવામાં હું થોડું મોડું નથી કરતો. આમ વારંવાર ભગવાન કૃષ્ણ પાંડવોની રક્ષા કરે છે. અને દ્રૌપદી માતા કુંતીને યાદ આવે, કુંતી ધન્યવાદ આપે છે. આ સ્તુતિ સાંભળી અને ભગવાન કૃષ્ણ પ્રસન્ન થયા. અને કૃષ્ણ કહે છે માતે, તમારે જે જોઈતું હોય એ માંગી લો, તમારી સ્તુતિથી હું પ્રસન્ન છું, તમારે જે જોઈએ એ માંગી લો. ત્યારે માતા કુંતી કૃષ્ણ પાસે એવી વસ્તુ માંગે છે, ન ભૂતો ન ભવિષ્યતિ. આજ સુધી ભૂતકાળમાં નતો કોઈ માંગી હતી કે ભવિષ્યમાં આવી વસ્તુ કોઈ માંગશે. અદભુત. ભગવાન કૃષ્ણ કહે છે માતે, તમે માંગો શું જોઈએ છે? ત્યારે દેવી કુંતી કહે છે હું માંગીશ, પણ બપોરે 3 વાગે. ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ મહાપુરાણ કી જય. શ્રીલ પ્રભુપાદ કી જય. મિતાય ગૌર પ્રેમાનંદે હરિ હરિ બોલ.